તો ફાઇનલી આપણે આવી ગયા છે દિયોદર સેલ્સ શોરૂમની અંદર। એની ડબલ ઉત્તરાયણના પતંગ। तो हेलो मित्रों, तमे बधा मजामां जशो ने हूँ पण मजामां छुं। आज फरी नवो व्लॉग विडियो तमारा समक्ष लईने आवी गयो छे तमारो भाई सरस मजानो। तो आज आपणे जवाना छे दियोदर, ए पण बाइक सर्विस करावा माटे। तो तमे आखा लॉन्ग विडियो में बन्या रहेजो लास्ट सुधी। तो विडियो केवो लागे छे, सरस मजानो बनवानो छे विडियो। तो लास्ट सुधी अमारा विडियो में जोडायेला रहेजो। तो तमे हवे आपणी जर्नीने स्टार्ट करीए छीए दियोदरनो। ऑलमोस्ट आपणे बे विडियो दियोदरना बनावी चूक्या छे। एक दियोदर बजारनो बनाव्यो हतो अने एक आपणे बाइक नवुं लाव्युं ते पण बनाव्यो हतो। तो आजे बाइकनी पहेली सर्विस छे, तो आपणे जईने केवी सर्विस आले छे ते बधुं ज बताववाना। तो आज आपणो हीरो स्प्लेन्डर जे न्यू मॉडल हतुं 2023 जे आपणे लीधुं हतुं 18 तारीखे जे 12मा महीनामां लीधुं हतुं। नेवुं गाड़ी छे, तमे जोई शको छो। 1 ओवर एकदम नवी गाड़ी छे। तो आ बाइकने आपणे ऑलमोस्ट थई गया छे 50 दिवस। तो आज आपणे सर्विस कराववा जवाना छे। ते शोरूमवाळे कीधुं हतुं के 750 किलोमीटर फरे तो आपणे सर्विस कराववा। आपणी गाड़ी एकदम 750 हवे कम्प्लीट थई गई छे। 738 अहींयाथी दियोदर जईशुं एटले 750 ऑलमोस्ट थई जशे। तो आज 50 दिवस थया छे। तो पहेली सर्विस छे बाइकनी। तो तमे जोडायेला रहेजो विडियोमां। तो फाइनली आपणे दुकाने आवीने ऊभा छे। आ भाईबंध आवी रह्यो छे। तो अमे बे भाईबंध बे जणा जवाना छीए दियोदर। तो तमे अमारा व्लॉगमां लास्ट सुधी जोडायेला रहेजो। हवे आपणे जर्नीने स्टार्ट करीए छीए दियोदर जवा माटे। तो तमे जोडायेला रहो। तो फाइनली आपणे दियोदर जवा माटे निकળી ગયા છે હું અને અલ્પેશભાઈ બંને। તો તમે જોડાયેલા રહેજો આપણે આ દિયોદર સુધી છે। ઓલમોસ્ટ આપણો બાઇક 60 સ્પીડે ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો। તો આપણે આ દિયોદર જે બાઇક સર્વિસના વિડીયોમાં તમે જોડાયેલા રહેજો। તો ફાઇનલી આપણે મુલકપુર પહોંચી ગયા છીએ, તમે જોઈ શકો છો। આ છે મુલકપુરનું સ્ટેશન। તો જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં। વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો। વિડીયો ખૂબ સરસ રીતે બનવાનો છે। આપણે દિયોદર શોરૂમમાં બાઇક કેવી રીતે સર્વિસ કરે છે બધું તમને બતાવવાના છે। તો તમે જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં। તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સુરણા સ્ટેશન પર, તમે જોઈ શકો છો। જેટલા પણ સબસ્ક્રાઇબ મિત્રો સુરણાથી જોઈ રહ્યા છે તો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં। અને દરેક મિત્રો કોમેન્ટ કરે સુરણાથી। તો આ છે સુરણાનું બસ સ્ટેન્ડ, તમે જોઈ શકો છો। તો તમે લાસ્ટ સુધી દિયોદર આપણી જર્નીમાં જોડાયેલા રહેજો। તો સુરણા સ્ટેશનથી આપણે આગળ પહોંચી ગયા છે અને આ છે आ बाजू जतो रह्यो ते रस्तो जाय छे थरावमां, ना जाय छे दियोदर बजारमां। तमे जोडाયેલા રહેજો વ્લોગમાં આપણા। આ છે દિયોદર બજાર તરફ જવા માટેનો રસ્તો। તો આપણે પહોંચી ગયા છે વિકે વાઘેલા હાઈસ્કૂલની સામે। હવે જઈ રહ્યા છે બજારમાં, તમે જોડાયેલા રહેજો વ્લોગમાં। તો આ જાય છે દિયોદર બજારની અંદર રસ્તો અને આપણે સીધા જઈશું કેમ કે શોરૂમ તે બાજુ છે। આગળ ચુમાણા ચોકડી આવશે। આ છે દિયોદર બજાર, મોતીલું દિયોદર। આ બાજુ આવી ગયું દિયોદરનું બસ સ્ટેન્ડ, દિયોદર બસ સ્ટેન્ડ। આજે સોમવાર છે એટલે બજારમાં ટ્રાફિક તમે જોઈ શકો છો। તો આપણે પહોંચી ગયા છે દિયોદર જે મેન ચોકડી કહેવાય ને, કે
ખીમાણા ચોકડી. તો આપણે હવે જઈશું સ્કૂલ. તો આપણે હવે જઈશું ખીમાણા બાજુ, કેમ કે શોરૂમ તે બાજુ આવેલો છે. તો આપણે જઈ રહ્યા છે શોરૂમ બાજુ. ડેલી આપણે શોરૂમની વિઝિટ કરીએ અને ત્યાં બાઇક આપણું સર્વિસ કરાવીએ. પહેલી સર્વિસ છે 2024ની. આપણે પહોંચી ગયા છે જીઆઈડીસી દિયોદર. હવે થોડીક જ વારમાં આપણે શોરૂમની અંદર પહોંચવાના છીએ. આ જાય છે જે બાબર પાલનપુર હાઈવે ઉપર આવેલો છે આપણો શોરૂમ દિયોદર. તો ફાઇનલી આપણે શોરૂમની અંદર પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો આ છે દિયોદરનો શોરૂમ, જે સેલ્સ ઓટોમોબાઈલ શોરૂમ. સરસ મજાનો શોરૂમ છે. તમે જોઈ શકો છો અહીંયા દરેક પ્રકારના હીરોના બાઇક મળી રહેશે. તો તમે અવશ્ય એકવાર મુલાકાત લેવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ બાઇક લેવું હોય તો હીરોનું તમે આવી શકો છો. અહીંયા એકદમ ફર્સ્ટ ક્લાસ અહીંયા સર્વિસ મળે છે. તો આપણે અહીંયા આવ્યા છે સર્વિસ કરાવવા માટે. તો તમે જોડાયેલા રહેજો આપણા વ્લોગમાં. બાઇકને કેવું સર્વિસ કરે છે તે બધું આપણે બતાવીએ તમને. શિવ સેલ્સ શોરૂમ દિયોદર. તો આ છે આપણું હીરો સ્પ્લેન્ડર, જે નવું બાઇક તમે જોઈ શકો છો. એકદમ વોશિંગ થઈ ગયું છે ને હવે આપણે અંદર સર્વિસની અંદર લઈ જઈ રહ્યા છે. આ ભાઈ તમે જોઈ શકો છો સર્વિસની અંદર લઈ રહ્યા છે અને સર્વિસ કરશે બાઇક. તો આપણા બાઇકની થોડીક ચેન ઢીલી હતી એટલે બાઇકની ચેન ટાઈટ કરી રહ્યા છે. આ છે તમે જોઈ શકો છો આવી રીતે જે કામ કરી રહ્યા છે કારીગરો, અને સરસ રીતે આપણું બાઇક સર્વિસ થઈ રહી છે. તમે જોઈ શકો છો. તમે પણ તમારું બાઇક આવી રીતે સર્વિસ કરાવો, ડેલી સર્વિસ કરાવો તો આપણી ગાડી એકદમ સરસ મજાની ચાલવામાં કોઈ તકલીફ ન રહે. તો તમે પણ ડેલી સર્વિસ કરાવતા રહેજો બાઇકને. તો આ છે ઓઇલની ડેકી. તમે જોઈ શકો છો અહીંયા ઓઇલ ડાલવાનું છે નવું એકદમ સર્વિસ કરવા માટે. તો આપણા હીરો સ્પ્લેન્ડરમાં જે કંપનીનું નવું ઓઇલ આવે હીરોનું તે નાખી રહ્યા છે. તમે જોઈ શકો છો આપણી બાઇકમાં ઓલરેડી આપણે ઓઇલ તો કમસે કમ દરરોજ જે ડેલી સર્વિસનું જેનું કિલોમીટર હોય રેન્જ તેના પ્રમાણે ઓઇલ બદલતું રહેવું પડે. એકદમ આપણું ઓઇલ બદલાઈ ગયું છે. તમે જોઈ શકો છો અહીંયા બાઇકને એકદમ હીરો સ્પ્લેન્ડરને પોલિશ પણ લાગી ગઈ છે અને એકદમ બાઇક આપણું નવું જ લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ખૂબ જ સરસ રીતે બાઇક પણ સર્વિસ કર્યું છે ભાઈએ. તો ફાઇનલી હવે આપણે બાઇક સર્વિસ કરાવીને શોરૂમમાંથી આવી ગયા છે દિયોદરની બજારમાં. તમે જોઈ શકો છો આ છે દિયોદરની બજાર. અહીંયા પતંગો પણ અત્યારે ઉત્તરાયણ આવી રહી છે એટલે વેચાવા મળ્યા છે અને આપણે હવે જઈ રહ્યા છે થોડુંક આગળ કામ છે એટલે. અને પુલનો પણ જે નવો દિયોદર બન્યો છે તે પુલ પણ બતાવીએ. તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. જોઈ શકો છો આપણું બાઇક એકદમ ઓકે થઈ ગયું છે, નવા જેવું ટાટા. તમે જોઈ શકો છો સર્વિસ થઈ ગઈ છે. અને આ છે દિયોદરની બજાર, સામે છે મહાકાળી નાસ્તા હાઉસ. તમે જોઈ શકો છો ને આગળ છે દિયોદરનો પુલ. તે દિયોદરના પુલનું આપણે તમને વ્યૂ બતાવીએ. તો તમે જોડાયેલા રહેજો. જ્યાં બાબોર સુઈગામ નડાબેટ જે નો હાઈવે જે કહેવાય. તો તમે જોઈ શકો છો આ છે દિયોદરનો જે નવો ઓવરબ્રિજ બન્યો આપણે પુલ કહીએ તે આ પુલ છે. તમે જોઈ શકો છો જે બાબર જવા માટે હાઈવે. છે દાબેલી નાસ્તા હાઉસ. તો ફાઇનલી આપણે બજારમાં આવ્યા હતા એટલે નાસ્તો કરવા માટે આવી ગયા છે પિન્ટુભાઈ માળીની દુકાને. તમે જોઈ શકો સરસ મજાના આપણે બનાવ્યો છે પબ. તો આપણે હવે નાસ્તો કરી લઈએ. આ છે દિયોદરની મેન બજાર. તમે જોઈ શકો છો ખૂબ જ મોટી બજાર આવેલી છે દિયોદરમાં. સામે છે બાલમાતાનું મંદિર. તમે જોઈ શકો છો દિયોદર સરસ મજાની સિટી જે કહેવાય છે સુપર સિટી દિયોદર. તમે
ઇકો સિટી દિયોદર. તો અત્યારે ઉત્તરાયણ આવવાની તૈયારીમાં જ છે ને તમે જોઈ શકો છો અલગ અલગ પ્રકારના પતંગો પણ આવી ગયા છે, ફિરકી પણ આવી ગયા છે, પેપુડા અને માંસ જે મોઢે પહેરવાના આવે તે પણ આવી ગયા છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મજાના પતંગ પણ આવ્યા છે. તમે પણ લેવાનું ઈચ્છતા હોય તો જરૂર એકવાર દિયોદરના પતંગ તમે ખરીદી શકો છો. મોજીલું દિયોદર. તો ફાઇનલી આપણે આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ પુરાવા માટે. બાઇક લઈને આવ્યા એટલે ચાલુ રાખો. कर दी फोन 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 ओके फोन ओके તો ફાઇનલી આપણે દિયોદર બાઇક સર્વિસ કરાવીને આવી ગયા અને એકદમ બાઇક કમ્પ્લીટ સર્વિસ થઈ ગયું છે. તમે જોયું હશે વિડીયોમાં. અને દિયોદરનો જે ઘણો નજારો હતો, જે નવો પુલ હતો તે પણ તમને બતાવ્યો, બજાર પણ બતાવી અને દિયોદરમાં હાલ પતંગ આવ્યા છે તે પણ બતાવ્યા અને બધું જ તમને બતાવ્યું. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવા અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. થેન્ક્સ ફોર વોચિંગ.